હાય ફ્રેન્ડ્સ, કેમ છો? શરદ પૂનમ આવી રહી છે તો દૂધ પૌવાની મોજ માણવી છે ને, તો આજે હું તમને એક એવા જ ફ્લેવર્ડવાળા દૂધ પૌવાની રેસીપી બતાવી રહી છું. આ રેસીપી જોઈને તમે શરદ પૂનમે જરૂરથી બનાવી લેજો અને મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવીએ. દૂધ પૌવા બનાવવા માટે મેં અહીંયા 1/2 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. હવે આ દૂધને આપણે એકવાર ગરમ કરી લેવું અને એકવાર ગરમ કરી અને એક ઉભરો આવે પછી ગેસ ધીરો કરી દેવો અને ઉભરો આવે પછી તેને સતત હલાવ્યા કરી અને 5 થી 10 મિનિટ જેવું ઉકળવા દેવું. તમે જોઈ શકો છો કે આપણું દૂધ થોડુંક ઉકળીને ઓછું થઈ ગયું છે. હવે એમાં આપણે 1 થી 2 ચમચી જેટલી ઘરની મલાઈ નાખશું. મલાઈ નાખવાથી દૂધ પૌવા એકદમ ક્રીમી જેવા થશે. જો તમે મલાઈ ન નાખો તો પણ દૂધ પૌવા સરસ થશે. હવે આ મલાઈ નાખ્યા પછી ફરીથી તેને 5-1 મિનિટ જેટલું ઉકળવા દેવું અને આ ઉકળે એટલે હવે આપણે તેમાં પૌવા એડ કરશું. અહીંયા મેં રાજભોગ ફ્લેવર પૌવા લીધા છે. હવે 1/2 લીટર દૂધની સામે મેં લગભગ 60 થી 65 ગ્રામ જેટલા પૌવા લીધા છે. હવે આપણું જે દૂધ ઉકળી ગયું છે તેમાં આપણે પૌવા એડ કરશું. આવી રીતે થોડા થોડા પૌવા એડ કરતા જવા અને ચમચીથી હલાવતા જાઓ તેથી નીચે પૌવા બેસી ન જાય. હવે આ પૌવા નાખ્યા પછી આપણે તેને 3 થી 4 મિનિટ ફરીથી ઉકળવા દેવું તેથી પૌવા અને દૂધ એક રસ થઈ જાય. તમે જોઈ શકો છો કે આપણા દૂધ અને પૌવા એકદમ એક રસ થઈ ગયા છે. હવે આ ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં છેલ્લે ખાંડ નાખશું. અહીંયા મેં લગભગ 1/4 ચમચી જેટલી ખાંડ નાખી છે, એટલે કે તમે વધારે કે ઓછી પણ નાખી શકો છો. હવે આપણું આ ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે તેને ઉકાળશું. તમે ગમે તે ફ્લેવરના દૂધ પૌવા પણ કરી શકો છો. તો હવે આપણું દૂધ ઉકળી ગયું તો તૈયાર છે આપણા રાજભોગ ફ્લેવર દૂધ પૌવા. એને એકદમ ચીલ કરીને આપણે સર્વ કરશું. તો મિત્રો, આ રેસીપી જોઈને દૂધ પૌવા જરૂરથી બનાવશો ને, અને તેના વ્યૂ મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય.